हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं काठियावाड़ी स्टाइल थी मसालेदार भरेला રીંગણાનું શાક। तो चलो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो मसालेदार भरेला રીંગણા बनाववा माटे मैं 250 ग्राम जेटला नानी साइजना રીંગણા लीधा है, जेने आपणे डीटियानी साइड जे पाननो भाग आवे छे ए काढी अने उपरनी साइड 2 कट लगावीने तैयार करी लेशुं। अहीं डीटिया छे ने तोड़वा नहीं। तो આવી રીતે રીંગણા છે એ બધા જ મેં તૈયાર કરી લીધા છે। હવે આપણે રીંગણા છે કાળા ન પડે એની માટે એને પાણીમાં રાખી દઈશું। તો હવે આપણે રીંગણામાં ભરવાનો મસાલો તૈયાર કરીએ। તો એની માટે મેં ખાંડણી લીધી છે, જેમાં 1/3 કપ જેટલું એટલે કે અડધી વાટકી જેટલું મેં તીખું ચવાણું લીધું છે। એની જગ્યાએ તમે સિંગદાણા પણ લઈ શકો। ત્યારબાદ એક લીલું મરચું, એક નાનો ઝીણો સમારેલો આદુનો ટુકડો, ત્યારબાદ અહીં મેં અડધી વાટકી જેટલું લીલું લસણ લીધું છે, ઝીણું સમારેલું। જો તમારી પાસે લીલું લસણ ન હોય તો આવી રીતે સૂકું લસણ અથવા તો લસણની ચટણી પણ બનાવીને તમે એડ કરી શકો છો। હવે આપણે અત્યારે શિયાળો છે એટલે લીલું લસણ આસાનીથી મળે છે તો એ લેશું અને સૌપ્રથમ આ બધી વસ્તુને સારી રીતે ખાંડી લેવાની છે। આ બધી વસ્તુને તમે મિક્સર જારમાં એડ કરીને પણ ક્રશ કરી શકો છો। તો અહીં અધકચરું છે ખંડાઈને તૈયાર થઈ ગયું છે। હવે આપણે અહીં મસાલા કરીશું। તો સૌપ્રથમ અહીં 2 ટીસ્પૂન જેટલો લાલ કશ્મીરી મરચું પાવડર, ત્યારબાદ 2 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલી હળદર, 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ, મીઠું સ્વાદ પ્રમાણે। અને હવે આ બધી વસ્તુને ખાંડી લેશું। આ મસાલો છે એને તમે કોઈ પણ ભરેલા શાકમાં ઉપયોગમાં લઈ શકો છો અને અહીં જો તમે લસણ ન ખાતા હોય તો લસણને સ્કીપ કરી શકો છો। તો આપણો બધો જ મસાલો ખંડાઈને તૈયાર થઈ ગયો છે। આ મસાલામાં આપણે ખાંડ નાખી હતી એટલા માટે અહીં ખાંડની સામે લીંબુનો રસ છે આપણે ઉમેરીશું। તો અહીં અડધા લીંબુનો રસ મેં કાઢી લીધો છે એ ઉમેરી અને ત્યારબાદ થોડા ઝીણા સમારેલા કોથમીરના પાન ઉમેરી અને મિક્સ કરી દઈશું। તો આપણો આ ભરેલા રીંગણાનો મસાલો તૈયાર છે। હવે આ મસાલો છે એને જે રીંગણા આપણે સુધારીને તૈયાર કર્યા હતા એમાં ભરી લેશું। તો હવે આ મસાલો છે આપણે જે રીંગણા તૈયાર કર્યા હતા એમાં સરસ રીતે દબાવીને ભરી લેવાનો છે। રીંગણા તૂટે નહીં એનું ખાસ ધ્યાન રાખવું। તો પેલું રીંગણું ભરાઈને તૈયાર થઈ ગયું છે અને આ જ રીતથી બીજા બધા રીંગણા છે મેં તૈયાર કરી લીધા છે। રીંગણા ભરાતા જે મસાલો વધ્યો છે એનો ઉપયોગ આપણે પાછળથી વઘારમાં કરીશું। તો આજે આપણે આ શાક કુકરમાં બનાવવાના છીએ। તો અહીં કુકરમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું। તેલ ગરમ થાય એટલે 1/2 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું। રાઈ કકડે એટલે 1/2 ટીસ્પૂન જેટલું જીરું અને ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલી હિંગ। હવે અહીં એક મીડિયમ સાઇઝનું ટમેટું છે જેને મેં એકદમ ઝીણું સમારી લીધું છે એ ઉમેરી અને ટમેટાને 1-2 મિનિટ માટે આપણે કૂક કરી લઈશું, જેનાથી એ થોડું સોફ્ટ થઈ જાય। અને ત્યારબાદ જે મસાલો આપણે વધ્યો છે એ આમાં એડ કરી અને એને મિક્સ કરી લઈશું। તો આ બંને વસ્તુ મિક્સ થઈ જાય ત્યારબાદ જે રીંગણા આપણે ભર્યા છે એ એડ કરી અને એને મિક્સ કરી લેવાના છે। અહીં કોઈ પણ બીજા મસાલા કરવાની જરૂર નથી। હવે આપણે આમાં પાણી ઉમેરી દઈશું। તો લગભગ અડધો કપ જેટલું જ પાણી ઉમેરીશ। આ રીંગણા આપણે અત્યારે કુકરમાં બનાવી રહ્યા છીએ એટલા માટે તરત જ ચડી જાય છે અને કૂણા પણ છે, તો વધારે પાણીનો ઉપયોગ ન કરવો। તો અહીં આપણે અડધો કપ જેટલું પાણી ઉમેરી કુકરનું ઢાંકણ બંધ કરી અને લો ગેસની ફ્લેમ પર 2 સીટી કરી લેશું। વધારે વાર સીટી ન કરી નહીં તો રીંગણા છે એકદમ ઓવરકુક થઈ જશે। તો 2 સીટી થાય એટલે કુકર બંધ કરી અને એને ઠંડુ થવા દેવાનું। એકદમ ઠંડુ થાય ત્યારબાદ જ એને ખોલવું। તો કુકર છે ઠંડુ થઈ ગયું છે અને હવે આપણે ચેક કરીએ તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે રીંગણા છે કૂક પણ થઈ ગયા છે અને આખા પણ રહ્યા છે। તો કુકરમાં જ્યારે શાક બનાવતો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું, વધારે સીટી ન કરવી। અને જો તમારા કુકરમાં પ્રેશર રિલીઝ થતાં વાર લાગતી હોય તો 1 સીટી કરો તો પણ ચાલે। હવે આ શાક છે એને આપણે અહીં રોટલી સાથે સર્વ કર્યું છે। તમે આ શાકને પરોઠા સાથે પણ સર્વ કરી શકો। આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।